दुख पण आवजे दौड़ी ना पड़ी समागरी रे मोड़ी तने बिन हाथ जो खोड़े ले जे बालक एक आसरो तुम्हारो एक आसरो तुम्हारो नो देती मजा करो कनवीन हाथ जोड़ी खोड़े ले खरेखर मित्रों घड़ी दो घड़ी नो मजमा से केवत में कीधु से के पंखीड़ा नो मेड़ो बैठो एक जाड़वे घड़ी भरमा करशो नहीं कोई कलेश मीठू जोलू एक लियो ता हमणा सूरज नारायण उगे भाई पंखी डालो मेलो जीरा गढ़नी कारण के मित्रों आगाण मंदावो परबड़ी सौ कोई पंखी पानी पी जाए कोक मेरा नो मायरो हसलो आवी सने परबड़ी नी मालिका पोतानी सांस बोले परबड़ी से पवित्र बनी जाए मारी ना जिया चिरागढ़ गामनी आ जगह मरा दादा हमरदास नी देवी मारी मां पेरमानी पड़ायु की देवी मरी अकारना जुना थड़ानी देवी मरी देवी ना मायना मरानी देवी मरी खड़बा मेमाला ना रावनी देवी मरा बाप जीवा नभराती नी देवी मित्रों गरीब नो मोगो मेहमान गरीब नो मोगो मेहमान बनी गरीब नी जुबड़िए आज खबरू लेवाया रतनानी देवी मरा बाप आ धर्म से मित्रों आना दर्शन हाटू देवी हाटू धर्म हाटू रोवू पड़े छे माया थी नगरा देवी ना दर्शन नो थई जाए माया धन रुपया होय एम देवी ना दर्शन नो थाय देवी हाटू धर्म हाटू
સબરી ઘોડે રાહ જોવી પડે. સબરી ઘોડે રાહ જોવી પડે, રોવું પડે. 80 વર્ષ લગી રાહ જોઈ. કેતી મારો રામ આવશે, કેતી મારી ગરીબની ખબર પડી છે. ડાયરો ઘણી વાર આની બાજુ આવતા રહ્યો ને, આની બાજુ આવતા દિલીપભાઈ બેઠુભાઈ હદાય અને આવ્યો એક દી રામ લક્ષ્મણ જાનકી જેથી વનમાં ફરતા હતા અને વનમાં રખડતા રખડતા એવું દ્રશ્ય જોયું. ઓલા વનના ઝાડવા હતા ને એમાંથી અવાજ આવતો હતો, રામ રામ રામ. તો જાનકીએ પૂછ્યું, નાથ આ અમે શું જોઈ રહ્યા છે? માણસ હોય તો તમારા નામની માળા જપે, મનખા હોય તો તમારા નામની માળા જપે, પણ આ તો વનના ઝાડવા છે. રામે કીધું કે આ જાનકી લક્ષ્મણ આ વનની માલિબાઈ એક મારી ભગત છે, સબરી એનું નામ છે. વનમાં કુટિયા વારી આજ 80 વર્ષથી મારી રાહ જોઈ એને બેઠી છે અને એને મારું નામ લઈ લઈ આ વનના ઝાડવા છે ને એને હેવા પાડી દીધો છે મારું નામ લેવાનું. અરે મારા નાથ, એવા જો કોઈ તમારા ભગત હોય, કોઈ સેવક હોય ને તો એના અમારે દર્શન કરવા છે. અને રામ લક્ષ્મણ જાનકી સબરીની કુટિયા પાયા માથે ઉભા રહ્યા. સબરી દેખી ગઈ, એવા મેજવા કરીને જોઈ, ઓહો મારો નાથ આવ્યો, મારો નાથ આવ્યો, કઈ લોકોનો માલિક આવ્યો. હળી કાઢી હોય લાકડી હતી નાખી દીધી, હળી કાઢી રામના પગમાં હુઈ ગઈ. આંખમાંથી એટલા આંખુડા પડ્યા, બીજા જળની પાણીની જરૂર ન પડી, રામના પગ ધોવાઈ ગયા. મારે વાત અહીંયા લઈ જાવી છે, જે આ મારે રઘુબાપાના જે પહોળા માતાજી પૂજે છે. બાવડું ચાલી કુટિયામાં લઈ ગયા. હાલો મારા ના, મારો રામ આવ્યો છે, મારે એને કઈ ખવડાવવું પડે. પણ આ વનમાં તો હોય શું? વનમાંથી ખાટા બોર, ખાટા મીઠા, વનમાંથી વનગોળ તોડી આવી હતી ને. સબરીએ પોતાના હાથેથી રામના મોઢામાં મીઠું મારા નાથ, આના સિવાય મારી પાસે બીજું કાંઈ નથી. પણ જ્યાં મુખની માલીબાઈ બોર મૂક્યા ને નાનજી બાબા, રામના મુખમાંથી શબ્દ નીકળ્યો, સબરી તારા મીઠાના જાબો, સબરી તારા મીઠાના જાબો, મીઠા લાગ્યા બો, એમાં તારી ભાવના છે અણમો, સબરી તારા મીઠા
અશોક ગુવા આપણે વાત કરી હતા અશોક સાહેબ કે ભાઈ આ વસ્તી 4 વર્ષ થઈ ગયા નગર 1 વર્ષ જવા દઈએ બીજા વર્ષે માતાજીના દર્શન કરતા પણ કોક સમય મનખાથી ભૂલ થઈ જાય ભાઈ ધર્મ હામે હેઠે લેવાઈ જાય ધર્મ છે ને એ તમારો બોલ સાંભળી જાય વર્ષે 2 વર્ષે માતાજીને મુઠ્ઠી કણુકો દેતા આજે 4 વર્ષ વીતી ગયા અરે ના જેના માથે દુઃખની આ ઘાટિયું વળી ગઈ જેના માથે દુઃખના વાદળા વળી ભાઈ કેમ કે અમારે વલ્લભ બુઆ કમાભાઈ શંકરભાઈ અમારે શંકરભાઈ ની તો હાવ નાની ઉંમર હતી માથેથી બાપનો હાથ વીણી ગયો શરૂઆતમાં કીધું હતું ને કે જાજા જહના મારા દાદા રૂપાની દેવીને મારા બાપ ખોડવાની દેવી અને એ અમારા સુખા બાબા મારા ભાઈ સુરેશ મને વાત કરતા હતા કે ભાઈ આ પહુડાવને ઉછેરી મોટા એની અને અહીંયા મારા બાપ રત્નની દેવીના હાથમાં કાંડ્યા એને હોય પાતા સુખા એ મળે આ તારી વાડી ના સોરવા યા તારા લગી સારા ફૂલના મજની હે આ તારી વાડીના છોડવા છે તારા બગીચાના ફૂલના છે 30 વર્ષ થયા તું આ બધી યાર બનાવ્યા 30 વર્ષ પહેલા દીદી બાવડું ચાલ્યું તો કેદી બોલી હતી કે બેટા ઓછી મૂડી છે ને એટલે એકલસો ને અને એક દી જો ઓછી મૂડી જો ઓરતો લાવું અને બેટા જો તમારા નંબા પાણો જો બાપ નો બની જાવ અને કદાચ તે વધેની માલિકા તમારું જો ભૂખાનું ભાતું બની અને બેટા જો હાસા હુકડીના ભાતા જો નો ખવડાવવા આવું ને તેની મને રત્નની દીવીને મને ખોજ લાગી જાય મરી જાય
જાના મારા બાપ રતનની બીવી તન મના અરે આજ ગરીબની ઝીપડી આવી છો પણ આ વસ્તીની ગરીબી હામું જોઈ ગયો આ વસ્તીની ગરીબી હામું જોઈ ગઈ મેળ્યું બંગલા માયા ધન દોલત તારી પાસે નથી માંગ્યા તારા બાપ રત્નની દેવી તારા હાટુ તેલ ખાશે સુનલિયો તારેથી ભાગ્યો તો 4 વર્ષ વીતી ગયા ને દુઃખ એટલે પડ્યું જો વસ્તી સામે જો કોક તારી હૈયારી હેડી એસી બળી કઈ ધૂઈ લઈ છે કે ને હાસી બોલી બતાવીને હાસી વાતું માંગને અમારી દિલ અરે અડી તને નહીં ઓળખી હોય આવજો આજે નવી જગ્યા માથે આ વસ્તીનો પેલી વખત કણુકો ખાવા આવી છો પણ રોતા રાખી અને ખાધી નહીં રોતા રાખી નહીં મળી રોતા ભોગવે યા શરીર જાજો સમય નથી થયો 12 મહિના 2 વર્ષનો સમય થયો છે સુનિલ જો આમ જો સાથી અમારી દાઢી રાખીને બેઠો હોય દીવીએ કામ એવું કર્યું છે હો ભાઈ દીવીએ કામ નથી કર્યું એમ નહીં સતાય ભૂલ આપણી કાંઈ કહેવાય દીવીમાં કોઈ ફેર ન હોય દીવીમાં ભૂલ ન હોય ભૂલ આપણી મેનખાની હોય વધીની ઘડીઓ માથે
પહોળા માથે જેથી એવી વેળા આવી હતી ને કારણ કે દીવી કોઈ નજરે આવી નથી કે એની હાન હોય એના તો સુનિયા માથે એવું દુઃખ પડ્યું દવાખાને લઈ જાવ ડોક્ટર કોઈ સારો જવાબ ન દે એમ કે ભાઈ આ ભાઈને કાંઈ નથી ઘરે લઈ જાવ સેવડે અમારા કુંડિયા કોની દીકરી છે બાપના દીકરા ક્યાં હોય બાપી પેટ હાટુ દે વધુમાં ધંધો કરતા હોય જુનાગઢની જગ્યામાંથી અમારી બેનને જે દાખલ કર્યા ડોક્ટરે કીધું હતું કે આ બેનને બે બાળક છે આ ત્રણમાંથી એકય નિયમ નથી આવા દુઃખ દેખાડમાં આવા દુઃખ દેખાડમાં જે વધેની ઘડીઓમાંથી આવું માથે વેળા પડે છે દુઃખ પડે ને એ મારો બાપ રત્નો રત્નાની દીદી સાંભળે હો સાંભળ મળે અમે તો નાચ છે ઈ કઈ છે મારા બાપ સાંભળદાસ આ જીરાગઢની જગ્યા માથે આ તારો બગીચો તારી ફૂલવાડી છે ને આ બગીચો ફેરવા દેતી નહીં પેઢીનું પુન ફૂટવા દેતી નહીં પેઢીનું પુન ફૂટવા દેતી યાદ નહીં તને કેવું એટલે પડે છે કે આ વસ્તી આજે રોવે છે રઘુડો હાલા પહોળારિયા ને મળી એના હૈયામાં વેદના કેવી છે તો તું જાણે પણ કોક આ સમયે કોક ખાસી વાત કરીને કોઈ તારી હૈયાની હેતકી હોય કોઈ તને તકતી હોય અરે બેટા રોમાં મારી વસ્તી મારી નાક મને રત્નાની દીવી મને ટપોરા મારોમાં અને એક દી અજીરાગઢની જગ્યા માથે પર રત્નાની ગરીબીનો આબો ઉગાડ્યો છે અને આ નવી જગ્યા માથે મને કણુકો દેવા આવ્યા છો ને પણ બેટા આ તમારો કણુકો ખાઈ અને એક દી જો સંદર્ભે લેખ ન લખી દઉં અને બેટા જો તમારા રોતાના જો આહુડા ન નુસી દઉં અને એક દી જો સર્જન ડોક્ટર બની અને જો તમારા દુઃખ ન પી જાવ ને તેની મને રત્નાની દીવી મને હોય લાગી જાય ભૂવો ને પઢિયાર દેવી પાસે બધાણા લે મળે વસ્તી કદાચ તારી બોલી ભૂલી ગઈ છે તારી વાત ભૂલી ગયા છું પણ મારી જીવાડી ઝઘડો કરીને જીવાડી અને ઝઘડો કરીને મારા બાપ રજાલી તારો સમય આવશે ને કદાચ અમારી પાસે નહીં હોય ને તારા હાથો આમ તો જગતની માલિકા જોડી વારશે તારી બોલી હાથું થઈ અને કદાચ અમારે વેસાઈ જાય છે દેવી કોઈ દી વેસાવા ન દે પણ દેવી તો એક શબ્દની ભૂખી હોય વાતની ભૂખી હોય અરે તારી બોલી હાથું થઈ જોગી નો બની જગતમાં રખડી સબરમા બની
તારા દર્શન નો થાય ને હારું લુગડું નો પહેરું હારું ખાવ નહીં આ સાસા સાસા અમારી દાઢી પર સુતલીએ પણ જોઈ ગયો ઓ તો લાઈફમાં ઓ સિયારું યા ફૂડું મને રતનાની દેવી બ્યા મને બહુ લાગે મારી વસ્તી મને રોતા રોતા નો ખવડાવતા મારી વસ્તીને દાંત કાઢીશ અને આજ નવી જગ્યા માથે આમ જો પહેલી વાર મારી વસ્તીનો કડુકો ખાવા આવી સૌ પણ બેટા એક બીજો જગત જોવે એવો તો દી નો ઉગાડી દઉં અને બેટા જગ્યા માથે મારી વસ્તીનો કડુકો ખાઈ અને બેટા જો રોતાના આહુડા લૂસી અને મારી વસ્તીની જો ભૂખ નો ભાગી દઉં ને તેની મને રત્નાની દીવી મને ખોઈ લાગી જાય ભાઈ આ ધર્મ છે દેવી તો બોલી પાડી દે અહીંયા દેવી જમતીથી આવતી સા 8 મહિનાનો સમય હતો અમારે નાનજી ગોવા થી ગોવા અને વા દેવીએ એક નાઈને બે દીકરા દીધા મારા વલભા મારા કમલા તારો ડોક્ટર કદાચ 3 ની ના પડે પણ જો 3 ની માલિકથી જો એકનું રૂવાણું ખાટું થવા દઉં બેટા ઈ 3 જીવડામાંથી જો એકનું રૂવાણું ખાટું થવા દઉં અને એક દી મારી જીરાગીરી જગ્યા માથે લાવી અને બેટા જો તમારા મનની નો કરી દઉં ને તેથી મને સાંભળતા આસની દીવી મને બાપ રત્નાની દીવી મને ખોજ લાગી જાય હાબડો બની વસ્તી રાખ બની રહી જો ગરીબ બની રહી જો મારી રત્નાની દીવીની ઓળખાણ રાખજો અને કદાચ મારી વસ્તી આ સમય મને ટકોરા મારે છે મારા વલભા રહેવા દે મને રત્નાની દીવી મને નાગની ટકોરા મારે જો મળી આવું જો દેગલી વાટે યા નોદારા મેલીસની નોદારા મેલતી પરદેની ગરીબ માથે પડ્યા છે ઓ દેવી સિવાય કોઈને એ દયા આવે દેવી સિવાય મિત્રો અહીંયામાં કાંઈક વેદના પડી હોય ને કેને કેવી અમુક સમય સુખીઓ માણા હોય ફાવે હુએ નિદ્રું કરે જેના હયામાં
દુઃખ પડ્યા ગોજને લીધે તું આવે મને મેળા જલ રાખો મને મેળા જલ રાખો મારા બાપ રતનાલી દેવી મને મેળા જલ રાખો મારા બસલાવને મેળા જલ રાખ્યા રેવા દે આખું ગાડને મારા બાપ રતનાલી દેવી આખું ગાડને આવા ટકોરા મારા બાપ સાંભળતા માર્યા હતા દેડીની જગ્યામાંથી સાંભળે તું મારી જો રોતા સાના રાખતી હો સુની લ્યો આમ જો પગે લાગતો ભાઈ સુની દુનિયાના ડોક્ટર શું કામ ધરાવે છે રેવા દે જગત ને સુલેવા દેવા દેશ મારા બાપ રતનાલી મારી હાસા ભૂલી મારી હાસા ભૂલી આવે ધર્મ ને દયા આવે જગત ને નો આવે કેવું તો કીધું છે ઉધર રહેતા બાપ મો જન્મતા મુઈ હોય માં ગણ વિતશે ઘણા ચડ્યા હોય જેને પાપી પેટ હાટું દેહ વધેની વાટે પડ્યા હોય પણ સુર તો અહીંયા મારા બાપ રત્નની દીવી હામો હોય 2 મહિના 5 મહિના 100 મહિના 8 મહિના થાય ને થોડા પાણીમાં માછલું તલકતું હોય ને એમ દેવી હાટું તલકતા હોય કેદી તારી જગ્યા માથે લઈ જઈશ કેદી તારા જગ્યા માથે તારા દર્શન થાય છે મારા ભાઈના મોઢાના મેરા થાય આ ઈ ભાવ છે આ ઈ ભાવની દેવી છે બેટા શિરાગઢની જગ્યા માથે કદાચ મારી વસ્તી ભાવ રાખે અને એક માળાના મોતીડા બની મને રત્નની દીવી હામો તાર રાખે અને બેટા શિરાગઢની જગ્યા માથે જો મારું ધામ રહ્યું જો હુંનું પડવા દઉં અને કદાચ સુખજો જાય બેટા શિરાગઢની જગ્યા માથે મારી પેટ લીલી જો કોણી થવા દઉં અને પાવનગઢનો નેજો જો જગતમાં નમવા દઉં ને દિલબલે રત્નની દીવીના નામનો મારો સારીઓ બાંધ્યો
સોગડી વાય તું જોવડાવતી નહીં વાય તું જોવડાવતી નહીં અરે એ સમજુ પણ હારા કર ગાંડા કર સમજો જે છે આમાં છે ઓલા જે પાઘડી વાળા એ હતા ને મારી ડોહલિયા તો સમજો જમતારી પણ આ પાઈકુ વિનાના પહોળા છે કાસો નિભાળો કહેવાય બાપ રત્નની દીવી આ નિભાળો કુનો મેલતી નહીં નિભાળો કુનો ભવાતી નહીં વસતી વાય તું જોવડાવતી નહીં વસતી વાય તું જોયા કરાવતી નહીં મારા બાપ ક્યાં રત નહીં કોક સમય એવો આવે ને ભાઈનો ઓરતો ન થાય હગાનો ઓરતો ન થાય પણ તઈ ઓરતો દેવી નો થાય મારા બાપ રત્ના ઘોણે જય કોઈ એવી નહીં એ જય કોઈ એવી નહીં વાલા હોય જી વેલી બની જા શબ્દ ખાલી આજ આપણે યાદ કરી છે ને આપણા કાળજા કંપી જાય છે ઈ સમય ઉપર મારા બાપ રત્ના માથે કેટલી વેરાય છે અઘોર વન હતું વેરા નવગડો વરના અને સેલા શ્વાસા હતા જીવને ને જમને જઈએ જાવાની તૈયારી હતી જીવને જમને વાદ હાલતો તો ને તો ઈ વેરા નવગડાની બાલી પર મારો બાપ રત્નો મારો બાપ હામણ દાસની દેવી હામતા બસને મળે મને એકલો દિલી દીધો મને રત્નાને મને વેરા નવગડામાં મને એકલો દિલી ને વહી ગઈ વેરા વગડાની બાલી પર મારું રત્નાનું કોઈ ડોર્યું તઈ મારા બાપ હામણ દાસની દેવી આવી છે ઓ ખમા બેટા એક દી આ જીરાગઢની જગ્યા માથે મારા રત્ના જો તારું નામ અમર ન કરી દઉં અને બેટા જો આ જીરાગઢની જગ્યા માથે મારા રત્નાના નામનું જો ધામ બનાવી અને એક દી જો પાવન ગઢનો જો નેજો નો લેરાવી દઉં ને એ આ કરી મને હામણ દાસની દેવી મને રત્નાની દેવીને ખોજ લાગી જાય ભાઈ બધેની વાતે વસ્તી પડી છે ને તમે કેવું એટલે પડે છે કદાચ બધેની વાતે એકલા જાણી દુકરા જાણી તારી વસ્તી માથે કોઈ આવી રીતે હેરું માંડે અને મારા બાપ હામણ દાસની દેવી જો તું આંખો ખોલી અને જોતી હો આ બગીચો ભેરાઈ જાય વસતી ભેરાઈ જાય મારી દેવી કદાચ દુનિયાના હરે દરિયાના છેડે મારી વસ્તી પડી હોય અને બેટા મારી વસ્તી સામે કોઈ હેરું માંડે કોઈ હીડી નજર માંડે અને રત્નો રત્નની દેવી બેટા કદાચ મારી વસ્તીનો જો હિસાબ ન કરી લઉં અને કદાચ મારી વસ્તીને જો આહુડા નો લૂસી લઉં ને તો મને હામણ દાસની દેવી મને રત્નની દેવી મને ખોજ લાગી જાય હો હામળે
हमने हमारे अशोक भाई आया मारी पाई आवी किया था मन के भाई मारी धीम दी कई कियो ने अवस्थी जे मुट्ठी कणु को दिए से ये मा दुख से अपहुड़ा रोवे से पर हाबर मारी हमारा मेनकाना कर्म जुदा से तू तो एक જ છો को खासी बात करी दे भूल मेनकानी ऐसी पर हम जो असर हम जो गरीब नो मोगो मेहमान बनी होई गरीब की झुपड़ी जो आवी होने रोता ने साला राख ने रोता ने साला राख ने हमारा बाप रतनानी साला राख अरे लाइव भरा करो लाइव कुंजली वारो भरा करो लाइव खाली आपो तने सो ससार तन जा न मोसी ये मर नबरा पानिया ना हिसाबी मरा भाला ना धनी मरा बाप रतना मरा बाप रतना ए दादा तू तो जगत ना काम करस जगत ना आहुड़ा लूसे सातो तारी वस्ती से तारा पहुड़ा तू बावड़ी जाल मारी ने दवा लेवी पड़े सरोवर नाये सया सया मरा सरोवर नाये सया तनमना आदो हुई लाबरा वाले मरिना कोयली पीठ उगा कर जिलिया गुण गुण बड़े मर बाप क्या रतनली देवी मर बाप हमर दास दी ए मरिया तो भाव खाई से भाव की मालिका तो आप जो भगवान पर भूलो गयो आज कदा का जीरा गली जगह मध्या वस्ती ने भाव खाए मारा बाप रत्नानी देवी ऊपर અને મારી તો જો આ વસ્તીની ખબરે નો આવા વસ્તીને ખમા નો કે બે ભાગે મારા દાદા રત્નાની દેવી મારા બા અમરદાસ દેવી અરે
તારે તો પોરે પોરે ખબરું લેવી પડે કદાચ તારી વસ્તીની આંખમાં આહુડું આવે તારો મજાવર હોય તારો પાના તારી કદાચ ની અંદર આ સમય આંખમાંથી આહુડું આવે અને મારો બાપ રત્નાની દીવી જો તું આવી લઈને આહુડા ન લૂસ તો મારી જગતમાં તારા સિવાય જાવું ક્યાં પણ મારી વસ્તી જોઈજો 5 ટકલા પાસી રહી જો હું રત્નાની દીવી એટલું કહું છું કે 5 ટકલા પાસા રહી કદાચ મને રત્નાની દીવીને એક મુઠ્ઠી જાહેર આપો અને બેટા એક કણુકો ખાઈ ગયો સહસ્ર કણુકોનો જો હિસાબ ન આપી દઉં અને મારી વસ્તીનો કણુકો ખાઈ ગયો સત્સંગે લેખ ન લખું ને એ મને રત્નાની દીવીને મને ભોજ પડી જાય મિત્રો કેવો તમે કીધું છે ને સુખનું ધર્મ નથી ધર્મ તો દુઃખનું છે કારણ કે 4 વાગ્યાનો સમય થયો છે મારી ના ધર્મ છે એ દુઃખનું છે ઘડીક પેલા કીધું ને કે આંબો હુકાઈ ઢાબર વડે જેમાં ફાલ ફૂલ ન હોય સતાય કોયલની બેઠી ટૌકા કરે શિકામ કે જેને આધુના ગુણ સાંભળાય ફુકાઈ ગયેલા આંબા માથે મરના ફુકાઈ ગયેલો આંબો આંબા માથે કોયલની બેઠી બેઠી ટૌકા કરતી હતી સમજુ માણા નીકળો કવિ નીકળો એને કોયલડીને કીધું કોયલડી આ આંબે નથી ફળ નથી ફૂલ નથી પાન આ આંબો તો ફૂકાઈ ગયો છે હવે ઉડી જાને એ કોયલડીએ કીધું હા ભર ભાઈ એક દી આંબો લીલો સમ હતો એના ખાટા મીઠા ફળ ખાઈ મારા બસલાને મોટા કર્યા કોઈ સુરત પડ્યા હોય કોઈ ઉના પડ્યા હોય કોઈ કોડીના પડ્યા હોય ક્યાં ક્યાં પડ્યા છે જાજા જહના મારા બાપ રત્નાને રત્નાની દેવીને અને એક ભૂમિના રખાને રખાની દેવી કે ભાઈ એ લાડ તો ઈ લગાવે છે મારા બાપ રત્નાની દેવી અને ભૂમકાના દેવી દેવસ્થાન છે ને લાડ ઈ લગાવે છે ભાઈ એક દી આંબો લીલો સમ હતો એના ખાટા મીઠા ફળ ખવડાવી મારા બસલાઉને મોટા કર્યા છે અને આજ કદાચ આંબો હુકાઈ ગયો હોય ને ઉડીને વહી જાવ ને મારેથી એની માયા ન મેલાય ભાઈ એટલે મારે કેવું એટલે પડે છે ભલે આ વસ્તીને દુઃખ છે ગરીબ છે નોધારા છે એકલ છે પણ તોય દેવી પાઈને કઈ માંગ્યું નહીં મળે માયા જોતી નથી બંગલા ખેતર ખોયડા હીરા મોતી માયને કતારી પાયે માંગ્યા નથી માંગ્યું તું તો શું આ સમય હાટું આ સમય માંગ્યો હતો મને એક ફેરે તારા દર્શન કરી જાય તારા દર્શન કરવા છે બીજું કાઈ જોતું નથી પેલા માણસ તમને આટલો ભાવ હોય દેવીને ભાવ ન હોય એલા માણાના ઘરે કોઈક માણા મહેમાન થઈને આવ્યો હોય ને હું ઘણી વખત કહું છું અને એ કદાચ છે આમ જો એને તમે હારી મહેમાન ગતિ કદાચ હારી નહીં ગમે ઘરમાં હોય છેવટ આમ જો બાજરાનો રોટલો ડાયર ખવડાવો ને અને છેવટે મહેમાન હાલતો થાય ને 5 રૂપિયા 10 રૂપિયા ઘરમાં નાના છોકરા હોય ને એના હાથમાં દેતો જાય
જો એક માણા હોય જો ખાઈ અને માથે નો રાખતો હોય તો આ તો દેવી છે મારા દાદા હામળદાસની દેવી મારા બાપ રત્નાની દેવી છે મારી વસ્તી લાવો મારો સમય થાતો આવે એ મને ગરીબીનો કણકો મને ભાવતી એ ખવડાવો મને ભાવતી ખવડાવો મારો સમય આવે મારી વેળા આવે મારો સમય થાતો આવે છે અને કદાચ મારી વસ્તી મને ભાવથી ખવડાવે અને બેટા અમીના ઓડકાર લઈ અને કદાચ છે આમ તો મારી વસ્તીની જો જોડી ભરતી ન જાવ અને એક દી મારી વસ્તીના જો મનના માપલા જો પૂરા ન કરી દઉં ને તેની મને રત્નાની દેવીને મને ખોટ લાગી જાય એટલે